नमस्कार, હું ઇરફાના પટેલ નર્મદા સમાચારમાં આપનું સ્વાગત કરું છું। સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર। ભરૂચ અંકલેશ્વરમાં લાભ પાંચમથી વેપાર ધંધાના શ્રી ગણેશ બજારોની રોનક પરત ફરી। વેપારીઓએ શુભ મુહૂર્તમાં લક્ષ્મી ગણેશ પૂજન કરી નવા વર્ષના વેપારની શુભ શરૂઆત કરી। ભરૂચ જિલ્લામાં છઠ પૂજાના પર્વને લઈ તળાવમાં તૈયારીઓને આખરી ઓપ અપાયો। गढ़खोल संजाली कोसमड़ी पासे थी पसार थती नहर पासे साफ सफाई करी पूजा स्थल की व्यवस्था करवामां आवी। भरूच अंकलेश्वर शहर सहित जिला में नूतन वर्ष थी बंद थयेला व्यापार धंधा अने बजारों की रौनक आज लाभ पाचम थी परत फरी हती। नूतन वर्षे व्यापारीओए दुकानों अने व्यापार धंधा बंद करता बजारों सुमशाम बन्या हता। मार्गो पर पण चहल पहल बंद थई गई हती। आजे लाभ पंचमीए शुभ मुहूर्तमां व्यापारीओए श्रीजी अने लक्ष्मीनुं पूजन करी नवा वर्षना व्यापारनी शरूआत करी हती। नवुं वर्ष फळदायी अने व्यापार रोजगार क्षेत्रे शुभ निवडे तेवी कामना साथे बजारो खुलता भरूच अने अंकलेश्वरना बजारोनी रौनक परत फळी हती। अंकलेश्वरमां छठ पूजाना पर्वने लई तड़ामार तैयारीओने आखरी ओप आपवामां आव्यो छे। अंकलेश्वरमां वसता उत्तर भारतीयो द्वारा दर वर्षे छठ पूजानुं आयोजन करवामां आवे छे। जेना भागरूपे गुरुवार ना रोज कार्तक सुद छठ ना रोज आठमदा सूर्य की पूजा करी उत्तर भारतीय समाज द्वारा छठ पूजा करशे। जे निमित्ते अंकलेश्वर ना गढ़खोल संजाली कोसमड़ी गाम नजीक नहर पासे उत्तर भारतीय समाज ना आगेवानो द्वारा साफ सफाई करी पूजा स्थल की व्यवस्था करवामां आवी हती। तो आवी ज रीते अन्य जलाशयों अने नहर ना किनारे विशेष व्यवस्था उभी करवामां आवी छे। परंपरागत उजवाता छठ पूजा की तैयारियों में उत्तर भारतीय समाज जोतरायो छे। हम लोग यहाँ पे अंबिका नगर गढ़खोल में करीब 35 सालों से यहाँ पे हम छठ पूजा मनाते हैं और यहाँ पे हमारे सूर्यदेव छठ सेवा समिति के सभी कार्यकर्ता लग गए हैं, स्वर सफाई कर रहे हैं और यहाँ पे स्वर सफाई क्लीनिंग कर रहे हैं और हम छठ पूजा यहाँ पे धूमधाम से मनाएंगे। भरूच तालुकाना वासी गांव में हजरत छागुन सापीरनी दरगाहना वहीवत बाबटे एक ज कोमना बे जूठ वच्चे धींगाणु सर्जाता सामसामे पोलीस फरियाद नोंधाई। भरूचना मनुमर रोड पर आवेल रहमत पार्क खाते रहता मुस्तफा इब्राहिम दीवान वासी गाम में आवेल हजरत छागुन सापीरनी दरगाहना ट्रस्टी होय दरगाह खाते उर्स अने संडलनो आयोजन होय पूर्व कामगीरी माटे गया हता। जेओ चालता दरगाह तरफ जता हता તે દરમિયાન પાદરી ગામના સરપંચના પતિ અયુબ બાપુ મલિક, સબીર અયુબ મલિક અને નિયાઝ મલિક ટ્રસ્ટીને અટકાવી તેઓ સાથે માટાકૂટ કરી લાકડાના સપાટા વડે માર માર્યો હતો। જ્યારે સરપંચ હબીબા અયુબ મલિક મુસ્તાફ દીવાને મારી નાખવાની ધમકી આપી હતી। ઇજાઓને પગલે ઇજાગ્રસ્ત મુસ્તફા દીવાનને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા। જ્યારે સામે પક્ષે ફરજાના ઇકબાલ ઉર્ફે અયુબ બાપુ મલિકના બીજા પત્નીએ તાલુકા પોલીસ મથકે મુસ્તફા ઇબ્રાહિમ દીવાન, સલમાન ગુલામસા દીવાન અને ગુલામસા ઇબ્રાહિમ દીવાન સામે ફરિયાદ નોંધાવી હતી। મારામારી અંગે તાલુકા પોલીસે સામસામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે। હું દરગાહના આયોજન માટે ગયેલો, અમારો દરગાહનો વર્ષ હવે બે દિવસ પછી છે એના આયોજન માટે હું ગયેલો ને આયોજન કરવા માટે અમે જે વિધિ કરવાની હોય ને તો આ લોકોને જાણે સલાહ લેવા કે ભાઈ સરપંચશ્રીને મળી લઈએ અને સલાહ સુનતી આપણે કોઈ થાય તે લોકો ઉશ્કેરાઈને અચિંતા જ વાત કરતા વાત માવણ ચાલુ કરી દીધું અચિંતા જ મારા યુ બાપુ રિયાઝ અને એમના વાઈફ અને એમના છોકરાઓ બધા મળીને બાર તે જણા મળીને હું નમાજ પડવા પછી નીકળી ગયો બાદ પડતા નીકળતો એટલે મને તરત કઈ મસ્જિદ પર આવીને માં સલાહ ચાલુ મને કરી દીધો। भरूच तालुकाना संखवाड गामे गौ हत्यानी घटना बाद अजंपा भरी स्थिति सर्जाय छे। गाममां हिंदू संगठनो द्वारा विरोध प्रदर्शन बाद मार्केट फरियाना लोको पर बंद करी चाल्या गया छे। अहींना फरियासु सांभ भासी रह्या छे। संखवाड गामना पांच विधर्मीओ सहित छ लोकोए स्थानिक गौपालकनी इजाग्रस्त गर्भवती गायनी चोरी करी तेनी कतल करी नाखी हती। हिंदू आस्थानुं प्रतीक एवी गायनी हत्या बाद वात वणसी हती। हिंदू संगठनों संखवाड गाम में विरोध प्रदर्शन कर रोष व्यक्त कर्यो हतो। पोलीसे ताबड़तोब गुनो दाखल कर आरोपियों की धरपकड़ करी नाखी हती। पण गौ हत्या ने कारण लोगों में रोष चरम सीमाए पहुंचो हतो। घटना बाद तंगदिली वच्चे आरोपियों जहां रहता हता ते मार्केट फरियां लोको पोताना घरना दरवाजे ताळा लटकावी अन्य स्थले चाल्या गया छे। गामना फरिया सूम सांभाती रह्या छे तो पोलीस बंदोबस्त पण खड़ी देवायो छे। गाम लोकोनी हिजरतना कारणे स्थिति चिंताजनक स्वरूप धारण करी रही छे।
घर बंद करी अन्य स्थले चाल्या गयेला लोकोनी सलामतीनुं आश्वासन आपवा पोलीस बंदोबस्त गोठववामां आव्यो छे, परंतु हजु मोटा भागना लोको परत फड्या नथी। શાંતિમાં પડી તો ચાંપવાની ઘટના બાદ એક તરફ ગામમાં તણાવને ઓછો કરવા પ્રયાસ કરી રહ્યા છે, તો બીજી તરફ પોલીસે ધરપકડ કરાયેલા આરોપીઓના એક નિવાસના રિમાન્ડ મેળવ્યા છે। સીસીટીવી ફૂટેજ સહિતના પુરાવા એકત્રિત કરી આરોપીઓની વહેલી તકે અને કડક સજા થાય તેવા પ્રયાસ હાથ ધરાયા છે। હાલ ગામની પરિસ્થિતિ છેલ્લા 24 કલાકથી કોઈ એવી પરિસ્થિતિ નથી ગંભીર, હાલ પરિસ્થિતિ બિલકુલ શાંત છે છેલ્લા 24 કલાકથી। અને ગામમાંથી જે બધા જતા રહેલા છે તેમને બી રિક્વેસ્ટ છે કે તમે આવી જાઓ, ગામની કોઈ પરિસ્થિતિ એવી છે નહીં કે કોઈ ગંભીર બનાવ બને એવી કોઈ પરિસ્થિતિ નથી, હાલ પરિસ્થિતિ શાંત છે અને ગામના જુવાનિયા બી બધા આવી ગયેલા છે, બધાનો સપોર્ટ છે ને પોલીસનો બી ફૂલ સપોર્ટ છે, પોલીસ બંદોબસ્ત બી છે ગામમાં। ભરૂચના મહેતા પરિવાર દ્વારા પિત્રોના સ્મરણ અર્થે ભરૂચની સેવા યજ્ઞ સમિતિને અંતિમ યાત્રા વાહિની અર્પણ કરવામાં આવી હતી। ભરૂચની જનતાને ઉપયોગી થાય તેવી નાની ગલીઓમાં જઈ શકે તેવી અંતિમ યાત્રા વાહિની ભરૂચમાં વસતા શોભાબેન મહેતા અને યોગેશ મહેતા દ્વારા સ્વર્ગસ્થ મધુબેન એ મહેતા અને સ્વર્ગસ્થ અમૃતલાલ પી મહેતાના સ્મરણ અર્થે ભરૂચની સેવા યજ્ઞ સમિતિને અર્પણ કરવામાં આવી હતી। સેવા યજ્ઞ સમિતિ વિના મૂલ્યે આ અંતિમ વાહિનીની સેવા પૂરી પાડશે। આ અર્પણ કાર્યક્રમમાં યોગેશ મહેતા અને શોભાબેન મહેતા અને પરિવારજનો તેમજ સેવા યજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા। ભરૂચની જનતાને ઉપયોગી થાય એ રીતે સેવા યજ્ઞ સમિતિને લગભગ અમે એક વર્ષથી આ બાબતની અંદર વાતચીત કરતા હતા અને જ્યારે ઉપરવાલાની મરજી થઈ ત્યારે આ અંતિમ યાત્રા વાહિની આજ રોજ બુધવાર તારીખ 6/11/2024 રોજ અર્પણ કરી રહ્યો છું। આ ગાડી એટલી કોમ્પેક્ટ નાની નાની ગલીઓમાં પણ જઈ શકશે એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને ભરૂચની જનતાને અર્પણ કરી રહ્યો છું। ભરૂચ એલસીબી રાજપાડીના સારસા ગામની મધુમતી ખાડીના કિનારે જુગાર રમતા સાત જુગારીઓને 30,000 થી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા। ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈબીબી બારડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમએમ રાઠોડ સહિત સ્ટાફ રાજપાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો। તે દરમિયાન બાતમી મળી હતી કે સારસા ગામની મધુમતી ખાડીના કિનારે ખુલ્લી જગ્યામાં બેસી કેટલાક કિસ્સામાં જુખાર રમી રહ્યા છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા। પોલીસે સ્થળ પરથી રોકડા 13,000 અને 6 ફોન મળી કુલ 30,000 થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો। વાલિયામાં આવેલ કમળા માતાજીના હોલ ખાતે દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો। બેસતા વર્ષના દિવસે માજીપરા ખાતે આદિવાસી મસીહા છોટુ વસાવાને તેઓના પુત્ર મહેશ વસાવા અને દિલીપ વસાવા એક મંચ પર જોવા મળ્યા હતા, જે બાદ ગતરોજ સાંજે રોજ દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં વાલિયા ગામમાં આવેલ કમળા માતાજીના મંદિરના હોલ ખાતે દિવાળી પર્વ પછી આમ આદમી પાર્ટી દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ચેતર વસાવા તાલુકા વાસીઓ અને પાર્ટીના આગેવાનો કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનાર વર્ષ નિરોગી પ્રગતિશીલ રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી। આ સ્નેહ મિલન સમારોહમાં આપના તાલુકા પ્રમુખ કિરણ વસાવા, અનંત પંચાળ તેમજ અન્ય કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। અત્ર ઉલ્લેખનીય છે કે આ સ્નેહ મિલન સમારોહને લઈ અવારનવાર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પોતાની પ્રબળ દાવેદારી નોંધાવવા મક્કમ બની છે। દિવાળીનું પર્વ પતીને નવા વર્ષ વિક્રમ સંવત 2079માં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે ત્યારે ઘણા સાથી મિત્રોએ સોશિયલ મીડિયાના માધ્યમથી, ફોનના માધ્યમથી અમને શુભકામનાઓ આપી હતી અને સાથે સાથે અહીંના મારા સાથી મિત્રોએ કીધું કે શુભેચ્છા પણ મુલાકાત રાખીએ, ત્યારે આજે અમે વાલિયા ખાતે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો હતો। તો આ સ્નેહ મિલન સમારોહમાં અહીંના તમામ સાથી મિત્રો અમે બધા એકબીજાને શુભેચ્છા પાઠવીને અમારા વિચાર, અમારી આત્મીયતા, અમારી લાગણીની અમે આપલે કરવા માટે આજે ભેગા થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં અમારી સાથે અમારા વડીલ મુરબ્બીઓ, સરપંચશ્રીઓ અને યુવા વર્ગ અહીં મળી અમે એકબીજાને શુભેચ્છા પાઠવી છે। વાલિયાની જલારામ સોસાયટી ખાતે સાઈબાબાની ભવ્ય મૂર્તિ પાલખીનું આગમન થતાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું। છેલ્લા ઘણા સમયથી વડોદરાના કાકા સાહેબના ટેકરા કોઠી દાંડિયા બજાર વિસ્તારમાંથી સાઈ સેવા સમિતિ દ્વારા છેલ્લા 26 વર્ષથી શિરડી પદયાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે, જેઓ છેલ્લા 14 વર્ષથી સાઈ બાબાની ભવ્ય મૂર્તિ પાલખીનું આયોજન કરવામાં આવે છે।
જેના ભાગરૂપે ચાલુ વર્ષે 3 નવેમ્બરના રોજ શિરડી પદયાત્રા અને સાઈબાબાની ભવ્ય મૂર્તિ પાલખી યાત્રા સંઘ રવાના થયો હતો. જે પદયાત્રા સંઘ ગત રોજ સાંજે વાલિયાની જલારામ સોસાયટી ખાતે આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંઘ દ્વારા રાત્રિ રોકાણ બાદ આજ રોજ સવારે પદયાત્રીઓએ વાલિયા નગરજનો આભાર માની પ્રસ્થાન કર્યું હતું. જે પદયાત્રામાં 80-85 પદયાત્રીઓ જોડાયા છે, જેઓ 12 નવેમ્બરના રોજ શિરડી ખાતે પહોંચશે. અમારે મંડળનું નામ છે શ્રી સાઈ સેવા સમિતિ. અમે કાકા સાહેબ ટેકરો કોઠી દાંડિયા બજારથી લઈને શિરડી પદયાત્રાનું આયોજન કરીએ છીએ, જે 3 તારીખે તહીંથી કાકા સાહેબના ટેકરાથી શરૂ કરેલ 12 તારીખે શિરડી પહોંચીશું અમે. અને અમારા સંઘની અંદર 80-85 છોકરાઓ છે અને અમારું 26મું વર્ષ ચાલતા છે અને મૂર્તિ સાથે 15મું વર્ષ છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. ભરૂચ અંકલેશ્વરમાં લાભ પાચમથી વેપાર ધંધાના શ્રી ગણેશ બજારોની રોનક પરત ફરી. વેપારીઓએ શુભ મુહૂર્તમાં લક્ષ્મી ગણેશ પૂજન કરી નવા વર્ષના વેપારની શુભ શરૂઆત કરી. ભરૂચ જિલ્લામાં છઠ પૂજાના પર્વને લઈ તળાવમાં તૈયારીઓને આખરી ઓપ અપાયો. ગઢખોલ સંજાલી કોસમડી પાસેથી પસાર થતી નહેર પાસે સાફ સફાઈ કરી પૂજા સ્થળની વ્યવસ્થા કરવામાં આવી. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.